હાલમાં હવે જમાનો બદલાઈ ગયો છે. એક સમયે દિવાળીના દિવસો આવે ત્યારે નવી ડાયરી અને કેલેન્ડર તથા હિસાબી ચોપડાની મોટા પ્રમાણે ગ્રાહકી નીકળતી હતી, પરંતુ હવે આવી વસ્તુઓ ખરીદવા માટે ગ્રાહક શોધવા જવા પડે તેવી હાલત છે. ડિજિટલ જમાનામાં ડાયરી અને કેલેન્ડર ભૂલાતા જાય છે અને કોમ્પ્યુટરમાં હિસાબો રખાતા હોવાના કારણે હવે લોકો ચોપડા માત્ર શુકન પૂરતા જ ખરીદતા હોય છે. ભુજમાં વર્ષોથી આવી ચીજ વસ્તુઓના વેપાર કરતા શ્રી અનવરભાઈ નોડેરા જણાવ્યા પ્રમાણે છેલ્લા કેટલાક વર્ષોથી ડાયરી, કેલેન્ડર અને હિસાબી ચોપડાઓનું મહત્ત્વ સતત ઘટતું જાય છે. તેમાં પણ આ વર્ષે તો જેવી મંદી છે તેવી ક્યારેય જોવા મળી નથી. આ વર્ષે ભારે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. આવી મંદી અત્યાર સુધીમાં ક્યારે આવી ન હોવાનું જણાવતા શ્રી નોડેએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી. મારો નામ અનવરજુમા નોડે છે અને રોયલ સ્ટેશન નામની દુકાન ચલાવું છું વાણિયા નાખી. મને એમ લાગે છે કે 4/2/1979થી 40 વર્ષનો મારો અનુભવ છે સ્ટેશનની લાઈનનો, ને 1979 કરીને 2001 સુધી મારી સર્વિસ હતી ને એક પછી મારી નોકરી છે. ને મને એમ લાગે છે કે જ્યાં સુધી મારો અનુભવ છે ત્યાં સુધી લોમાં લો વર્ષ હોય તો 2018નો છે અને એકદમ ગ્રાહકીનો માહોલ હજી સુધી ઊભો થયો નથી. આપ જોઈ રહ્યા છો તેમ આજે 3 તારીખ છે ત્યાં સુધી હજી સુધી ગ્રાહકીનો માહોલ જમ્યો નથી. મારા કને મારી કેપેસિટી પણ મેં સ્ટોક કરી રાખ્યો હતો એનો હજી સુધી 10% પણ માલ મારો નીકળ્યો નથી. વેરાયટી તો મેં મારી રીતે અનેક રીતે મંગાવી છે. મેં મુંબઈથી મંગાવ્યા છે ડટ્ટા, અમદાવાદના ડટ્ટા આવે છે એ પણ મેં મંગાવ્યા છે. બાકી રહી વાત કચ્છના ડટ્ટાની, કચ્છના આદર્શ અને મન્નના ડટ્ટા ચાલે છે તે પણ મારી રીતે હું મારી કેપેસિટી પ્રમાણે મંગાવું છું. જો વાત કરીએ આપણે પૂઠામાં, તો પૂઠામાં તો જે આપ જોઈ રહ્યા છો તે સારામાં સારી રીતે મારી રીતે અમે પ્રિન્ટ કરાવ્યા છે. રહી વાત આપણે લટકણિયા જે આવે છે, તિથિતોરણ આવે છે, તિથિ દર્શન આવે છે, કાલ નિર્ણય આવે છે, પછી વૈભવલક્ષ્મી આવે છે, અનેક વેરાયટીઓ આવે છે અમદાવાદના મુંબઈના, એ પણ મારી રીતે હું મંગાવું છું. મને એમ લાગે છે કે અમારી વેચાણ ભાવ છે એમાં તો કદાચ 2-5 રૂપિયાનો કદાચ ફરક છે, પણ અમારી જે ખરીદી ભાવ હતો એમાં મને એમ લાગે છે ઓછામાં 6-7 રૂપિયા આદર્શનો ડટ્ટો મોંઘો છે. ગયા ફરે અમને લગભગ 17-18 રૂપિયાનો ડટ્ટો આવતો હતો, અત્યારે લગભગ અમને 24-25 રૂપિયા 26 રૂપિયાનો ડટ્ટો આવે છે. GST ના કારણે પણ થોડોક 2-5 રૂપિયા કદાચ મોંઘો થયો હશે. ને રહી વાત ગ્રાહકની, તો ગ્રાહકને પણ અમે જે ભાવ લઈએ છીએ બજાર ભાવ, તે બજારમાં પોતપોતાની રીતે વેપારીઓ વેચે છે, પણ મને એમ લાગે છે કે જ્યાં સુધી મારો વેચવાનો ધંધા કરવાની રીત છે એ જરાક ખટકે છે. એનું કારણ છે કે ગ્રાહક બધે વેપારીઓ છે 10 રૂપિયા 15 રૂપિયા નફો રાખે છે, પણ મને એમ લાગે છે હું 5-7 રૂપિયા નફો રાખી ને મારી રીતે આદર્શ ના કે મન્નરના ડાટા વેચું છું. આદર્શ મન્નર સિવાયની પરની વાત કરીએ તો મારા કને 10 રૂપિયાથી કરી ને 100 રૂપિયા સુધીના અવેલેબલ અત્યારે હાજરમાં મારા પાસે ડટ્ટા છે. 10 રૂપિયાવાળો છે, 15 રૂપિયાવાળો છે, 20 રૂપિયાવાળો છે, 30 રૂપિયાવાળો, 40 રૂપિયા, 50 રૂપિયા, 60 રૂપિયા, 70 રૂપિયા, 100 રૂપિયા, ને અમારા જે ઇસ્લામી ડટ્ટા આવે છે ઉર્દુમાં ડટ્ટા એ પણ હું મારી રીતે લઈ આવ્યો છું, અમદાવાદ મુંબઈથી મંગાવ્યા છે, ને ઉર્દુના ડટ્ટા પણ હું સારી રીતે વેચી રહ્યો છું.